हेलो फ्रेंड्स, आज આપણે બટાકાનું છીણ એટલે કે બટાકામાંથી આપણે ખમણ બનાવીશું, જેનો ઉપયોગ તમે ઉપવાસ દરમિયાન તો કરી શકો છો, પણ સાથે જ ઘરમાં બાળકો માટે મમરાનો ચેવડો બનાવો એમાં પણ એડ કરી શકો છો। આ છીણ બનાવવામાં જેટલું સહેલું છે એટલી જ ખાવાની ખૂબ જ મજા આવશે। તમે આ છીણ બનાવી અને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। આપણું છીણ કાળું ના પડે એની ટિપ્સ સાથે બનાવવાનું શરૂ કરીએ। हेलो फ्रेंड्स, दीपाली डिशीज में तमारू स्वागत है। आज આપણે બનાવીશું तो सौ प्रथम आ बटाकाना છીણ बनाववा माटे આપણે बटाका लेवाना छे। बटाका अत्यारे उनाळामां सस्ता अने सारा एवा मळी जाय छे, तो અહીં મેં મોટા બટાકાની પસંદગી કરી છે, કેમ કે મોટા બટાકાથી છીણ એકદમ સરસ લાંબુ અને લચ્છેદાર બને છે। तो थोड़ा कड़क अने मोटा हो एवा बटाका तमारे छीण करवा माटे उपयोगमां लेवाना छे। तो आ बटाकाने धोवानी जरूर नथी। आपणे एक मोटा वासणमां पाणी भरी अने राखवानुं छे। हवे बटाकानी छाल उतारी अने त्यारबाद बटाकाने डायरेक्ट आपणे पाणीमां एड करी देवानुं छे। आ रीते करवाथी आपणुं बटाकું जरा पण काळું नहीं पड़े। पहेला आपणे बधा ज बटाकानी छाल उतारी लईशुं અને ત્યારબાદ એને પાણીમાં એડ કરતા જઈશું। બટાકું જો જરા પણ ગ્રીન કલરનું કે ખરાબ નીકળે તો એને ચપ્પુની મદદથી દૂર કરી દેવું। ફટાકડીનો ઉપયોગ કર્યા વગર કે તડકે સૂકવ્યા વગર આપણે એકદમ સરસ બટાકાનું છીણ બનાવીશું। તો તમે જોઈ શકો છો કે મેં અહીં બધા બટાકાને છોલી અને પાણીમાં એડ કરી દીધા છે। હું અહીં 3 કિલો જેટલા બટાકાનું છીણ બનાવી રહી છું। तो हवे पाणीमांथी एक बटाकू लई अने जे खमण करवानी खमणी आवे छे ते लेवानी छे अने तेमां बटाकाने ऊभुं राखी अने त्यारबाद आपणे बटाकाने नीचे सुधी खमणतुं जवानुं छे। त्यारबाद हाथ उपाड़ी अने फरीथी नीचे सुधी लई जवानुं छे। आ रीते करवाथी बटाकाना एकदम सरस लांबा अने लच्छादार છીણ तैयार थशे। અને સાથે જ બટાકામાં થોડો વજન દઈ અને ત્યારબાદ આપણે ખમણવાનું છે, એટલે થોડું જાડું થશે। થોડું છીણ જાડું હશે તો એ સૂકવતી વખતે તૂટી નહીં જાય અને આખું જ રહેશે। અને જો તમે બટાકામાં હાથ નહીં ઉપાડો અને આગળ પાછળ ઘસ્યા રાખશો તો તમારા છીણના કટકા થઈ જશે। તો એક બટેકું ખમણાઈ જાય ત્યારબાદ બધું છીણ ભેગું કરી અને બીજા મોટા વાસણમાં પાણી લઈ અને એમાં એડ કરી દેવું। થોડું થોડું છીણ ખમણતા જાય અને એમાં એડ કરતા રહેવું, એટલે છીણ પણ આપણું કાળું ના પડે। છીણ કરવા માટેની ખમણી તમને કોઈપણ લોકલ સ્ટોરમાંથી મળી જશે। બધા બટાકાનું છીણ થઈ જાય ત્યારબાદ સાઈડમાં ગેસ ઉપર આપણે એને બોઇલ કરવા માટેનું પાણી ગરમ કરવા માટે રાખી દઈશું। तो तपेलामां पाणी एड कर्या बाद एमां स्वाद प्रमाणे नमक एड करीशुं। हूँ अहीं 3 मोटी चमची जेटलुं नमक एड करूं छुं। तमे जेटली खारामरी वेफर खाता हो ए प्रमाणे तमारे नमक एड करो। हवे गैसनी फ्लेम हाई करी आ वासणने ढांकणथी ढांकी अने त्यारबाद उकळवा माटे राखी दईशुं अने आपणुं पाणी उकळे छे त्यां सुधीमां आपणे आगळ છીણની प्रोसेस करी लईशुं। तो અહીં મેં વાસણ સૂકવવા માટેની જે ખાટલી આવે છે તે લીધી છે। હવે એના ઉપર સફેદ કલરના નેટનું કપડું 2 વળું કરી અને એને રાખી દઈશું। અહીં તમારે જેટલા કિલો બટાકાનું છીણ કરવું હોય એ પ્રમાણે કપડાની સાઇઝ લેવી। બને તો કપડું નેટનું અને વ્હાઇટ કલરનું જ લેવું, એટલે છીણમાં એનો કલર ના બેસે। હવે જે આપણે બટેકા ઘસતા જઈ અને મોટા વાસણમાં છીણ રાખ્યું છે એમાંથી આપણે બીજા વાસણમાં પાણી લઈ અને છીણને ધોઈ લઈશું। આપણે આ છીણને 2 થી 3 પાણીમાં ધોવાનું છે, એટલે એમાં રહેલો સ્ટાર્ચ બધો નીકળી જાય। તમારું પાણી જ્યાં સુધી વ્હાઇટ આવે ત્યાં સુધી આ છીણને ધોવાનું છે અને ધોવાઈ ગયા બાદ આપણે જે નેટનું કપડું ખાટલી ઉપર રાખ્યું છે એમાં આપણે છીણને રાખતા જઈશું, એટલે વધારાનું પાણી હશે એ બધું નીચે નીકળતું જશે। આ રીતે 2-3 પાણી બદલાવી અને બટાકા છીણને ધોઈ લેવાથી આપણી વેફર એકદમ સરસ વ્હાઇટ થશે અને એમાં રહેલી ચીકાશ પણ દૂર થઈ જશે, એટલે તમારે ફટકડી ફેરવવાની જરૂર નહીં પડે।
20 કિલો બટાકાની 2 વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવી વેફર તમારે બનાવવી હોય તો એનો વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરેલો છે. સાથે જ તમને આ વિડીયોના એન્ડમાં પણ એની લિંક મળી જશે, તો એકવાર જરૂરથી ચેક કરી લેજો. તો અહીં મેં જે 3 કિલો બટાકાનું છીણ કર્યું છે એ છીણને મેં કાપડમાં રાખી દીધું છે. હવે બંને સાઈડના છેડાથી લઈ અને આપણે એક સિંગલ ગાંઠ વાળી દેવાની છે. અને હવે જે આપણે પાણી ગરમ કરવા રાખ્યું છે એ આપણે એકવાર જોઈ લઈશું. પાણી થોડું એવું ઉકળી જાય, એમાં થોડા બબલ્સ આવવા માંડે એટલે આપણે જે પોટલું બનાવીને રાખ્યું છે તે એમાં ડૂબાડી દઈશું. અહીં ખાસ પોટલું ડૂબવું જરૂરી છે. જો બહાર રહેતું હોય તો એમાં અત્યારે થોડું પાણી એડ કરી શકો છો અને ફરીથી ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર એને બોઇલ કરવાનું છે. મારે આટલા છીણને બાફવા માટે 10 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે. તમે કેવડું વાસણ લ્યો છો, પાણી લ્યો છો અને કેટલું છીણ એડ કરો છો એના ઉપર તમારો ટાઈમ ડિપેન્ડ કરે છે. હવે આ પોટલું બહાર કાઢી અને આપણે એમાંથી પાણી નિતારવા માટે રાખી દઈશું. અહીં તમારે 50 થી 60% જેટલું જ બટેટાનું છીણને બાફવાનું છે. જો વધારે બફાઈ જશે તો તમારું છીણ મેશ થઈ જશે અને અલગ અલગ કાતરી નહીં રહે. તો હવે આપણે આ છીણને થોડું ઠંડુ થવા દઈશું. જો અહીં નખ ભરાવતા તૂટી જાય એટલું જ બાફવાનું છે. એને દબાવતા જ હાથમાં માવો થઈ જાય ત્યાં સુધી બોઇલ નથી કરવાનું. હવે આપણે એને ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ આપણે એને સુકાવવા માટે લઈ લઈશું. તો સુકાવવા માટે કોઈ પણ આછી સાડી કે ચૂની કે પ્લાસ્ટિકને પાથરી દેવાનું છે અને ત્યારબાદ હાથની મદદથી આ રીતે એને છૂટું છૂટું સ્પ્રેડ કરતા જવાનું છે. અને આ છીણને ખાસ તમારે ઘરમાં પંખા નીચે જ સૂકવવાનું છે, તડકામાં સૂકવવાનું નથી. આ રીતે 1 દિવસ માટે પંખા નીચે રાખી અને ત્યારબાદ 2 કલાક સુધી તડકે એને તપવા દેવાનું છે. એટલે એમાં થોડું પણ મોઇસ્ચર હોય તો એ જતું રહે અને આખા વર્ષ સુધી આપણે સ્ટોર કરી શકીએ. છીણ એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યારબાદ એને તળવા માટે તેલને સારું એવું ગરમ કરવાનું છે અને ત્યારબાદ છીણ એડ કરી અને તરત જ એને બહાર કાઢી લેવાનું છે, નહીતર તમારા છીણનો કલર રેડ થઈ જશે. તમે આને પ્લાસ્ટિકમાં પેક કરી અને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા બટાકાના છીણની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવી કે નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી.